નમસ્કાર સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે માનસી રોહિત. મિત્રો, શું તમે પણ વિદેશ અભ્યાસ જવા માંગો છો? અત્યારે તો વિદેશ અભ્યાસ જવો અને ત્યાં સ્થાયી થવું દરેકના મનમાં આ ઘેલછા જોવા મળતી હોય છે, કારણ કે અત્યારે બહાર ભણવા જવાનો જે અને સાથે જ રહેવાનો જે ક્રેઝ છે તે દિન પ્રતિદિન યુવાનોમાં વધતો જણાઈ રહ્યો છે. કહી શકાય છે કે ઘણા બધા લોકોને આ બાબતે ઘણી બધી મૂંઝવણ પણ હોય છે અને ઘણા બધા લોકોને આ બાબતે ઘણું ખ્યાલ હોય છે, જેના કારણે તેઓ વિદેશ જવા માટે સરળતાથી તેઓ જઈ શકે છે. પરંતુ જે લોકોને નથી ખબર હોતી એ લોકોને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે અને કેટલાક લોકો એવું ઈચ્છતા હોય છે કે આ બધી જ માહિતી અમને મળે, જેથી કરીને અમે વિદેશ ભણવા માટે અથવા તો રહેવા માટે કે કોઈ પણ પ્રકારે તે લોકોને વિદેશ જવાની ઈચ્છા હોય તો સરળતાથી જઈ શકે. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ તમારી વચ્ચે આ બધી જ બાબતોનું એક કહી શકાય છે કે સોલ્યુશન લઈને આવ્યું છે. અમારી તરફથી તમને દરેક વાતની જે માહિતી હોય દરેક હોય તે તમામ વસ્તુ પૂરી પાડવામાં આવતી હોય છે. અને આજે જે તમામ યુવાનો છે અને જે પણ લોકો છે જે વિદેશ અભ્યાસ કરવા જવા માંગતા હોય તેમની માટે અમે આજે એક ખાસ શો લઈને આવ્યા છે. ગ્લોબલ કોલાઇન્સ આ એક એવી સંસ્થા છે કે જે વિદેશ અભ્યાસ જવા માટે ઘણી બધી સરળ રીતે વિદ્યાર્થીઓ અને લોકોને સમજાવી શકે છે, ગાઈડલાઇન કરી શકે છે. પરંતુ આ બાબતની વધારે માહિતી મેળવવા માટે આજે આપણે ગ્લોબલ કોલાઇન્સના ડિરેક્ટર સાથે ખાસ વાતચીત કરીશું, મેરી હિવાલે, જેઓ આપની વચ્ચે અત્યારે ઉપસ્થિત છે. સૌપ્રથમ તો સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાથે જ મેં કહ્યું અત્યારે એમ કે ઘણા બધા લોકોને વિદેશ ભણવા જવા માટે ઘણી બધી ઈચ્છાઓ હોય છે, પરંતુ ઘણી એવી બાબતો હોય છે કે તેમને ખબર નથી હોતી. ઘણી બાબતોને લઈને તે મૂંઝવણમાં હોય છે કે આવું કરવું તો કેવી રીતે થઈ શકે, બંને બાજુ વિચારતા હોય છે. તો એ જ વાત આજે દર્શક મિત્રોને આપ જણાવવા જઈ રહ્યા છે. તો સૌ પ્રથમ ગ્લોબલ કોલાઇન્સ વિશે થોડી માહિતી આપો. Thank you so much for inviting me here. Global Coaliance એક એજ્યુકેશન ઇન્ડસ્ટ્રી સાથે લાગતું વળગતું નામ છે. તમે ઘણી બધી જગ્યાએ જોતા હશો. વી હેવ બીન એસ્ટાબ્લિશ્ડ સિન્સ 2008 અને આટલા વર્ષોથી અમે સ્ટુડન્ટ્સના મધ્યે કામ કરીએ છીએ. નોટ ઓનલી ગુજરાત બટ વી ઓલ્સો હેવ ધ ઓફિસ ઇન દિલ્હી. સ્ટુડન્ટ્સ હુ આર ઇન્ટરેસ્ટેડ ઇન ગોઈંગ અબ્રોડ, એ લોકોને ઘણા બધા પ્રશ્નો હોય. પ્રશ્નો રિલેટેડ ટુ મની, રિલેટેડ ટુ કોર્સ, રિલેટેડ ટુ ધ યુનિવર્સિટી, રિલેટેડ ટુ ધ લોકેશન્સ, બહુ બધું ક્વેશ્ચન્સ હોય છે. ફોર દેટ ગ્લોબલ કોલાઇન્સ હેઝ ઓલવેઝ મેડ ઇટ શ્યોર કે સ્ટુડન્ટ્સને અમે ગાઈડન્સ પ્રોવાઈડ કરીએ. એક ગાઈડન્સની સાથે સાથે એક સચોટ માર્ગદર્શન અને એક એમ્પેથેટિકલ ઇન્ફોર્મેશન વિચ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ, બિકોઝ યુ નો ગૂગલમાં તમને બધું બહુ મળી જશે સાંભળવા, તમારા ફ્રેન્ડ સર્કલમાં તમને બહુ બધું સાંભળવા મળશે, બટ ઇટ ઇઝ રિયલી ડિફિકલ્ટ ફોર યુ ટુ અન્ડરસ્ટેન્ડ વિચ ઇઝ ધ કરેક્ટ ઇન્ફોર્મેશન એન્ડ વેર ટુ ગો. ફોર દેટ ગ્લોબલ કોલાઇન્સ ઇઝ ઓલવેઝ હેઝ ઓપન ધ ડોર્સ ફોર ધ સ્ટુડન્ટ્સ ટુ ગીવ ધેમ ધી એક્યુરેટ ઇન્ફોર્મેશન વિચ લાઇઝ ઇન ટુ ધેર ઇન્ટરેસ્ટ. સૌ પ્રથમ તો એ જ જણાવજો કે વિદેશ અભ્યાસ કરવા માટે જવાય કે નહીં? આ બહુ ક્રુશિયલ ડિસિઝન છે અને ક્રુશિયલ ક્વેશ્ચન છે. જવું નહીં જવું એ એક સ્ટુડન્ટના પોતાના માઇન્ડસેટ પર અને પોતાના એક ધ્યેયના ઉપર ડિપેન્ડ કરે છે. વાય ટુ ગો ઇઝ ઓલવેઝ અ ક્વેશ્ચન. અગર જો તમે એવું કહો કે મારે બહાર ભણવા જવું છે તો કેમ જવું છે? આર યુ લુકિંગ ફોર એન એક્સપોઝર, કે પછી ખાલી બધા જાય છે એટલે મારે જવું છે, એક ટ્રેન્ડ ફોલો થયો છે એટલે જવું છે? ડુ યુ અન્ડરસ્ટેન્ડ વોટ આર ધ ઇકોનોમિક પોસિબિલિટીઝ આફ્ટર કમ્પ્લીટિંગ ધ સ્ટડીઝ? સો જવું કે નહીં ઇઝ ઓલવેઝ અ ક્રુશિયલ ડિસિઝન, બટ આઈ ઓલવેઝ એડમાયર દેટ ઇવન કે તમે બહાર જઈને ભણીને કદાચ તમારે ઇન્ડિયા પાછું આવવું હોય, આવીને તમે તમારું પ્લેટફોર્મ નક્કી કરી શકો છો, બટ લોકો મધ્યે રહેવું અને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર એક એજ્યુકેશન કેટર કરવું ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ. તમને બહારના પ્રોસ્પેક્ટ્સ ખબર પડે અને લોકોની વિચારધારા શું છે રિલેટેડ ટુ યોર ઓન ફિલ્ડ એ તમને ખબર. જી બિલકુલ, એક તરીકેનું ડેવલપમેન્ટ કહેવાય. આપણે બીજી જગ્યાએ જઈએ, અહીં પણ જો બીજી જગ્યાએ જઈએ તો ઘણી બધી માહિતી, ઘણું બધું નોલેજ મળતું હોય છે અને આ તો આખી કન્ટ્રી એટલે રૂલ્સ, રેગ્યુલેશન, લાઇફસ્ટાઇલ ઘણું બધું અલગ પડી જતું હોય છે. સાથે જ કહી શકાય છે કે આપણે વિદેશમાં અભ્યાસ માટે ગયા તો એનાથી ભવિષ્યમાં કેવા કેવા ફાયદા થઈ શકે છે? ફ્યુચર ડિપેન્ડ્સ અપોન અગેન ધ સ્ટુડન્ટ્સ પર્સપેક્ટિવ. જસ્ટ નાનું એક્ઝામ્પલ આપું તમારી જ ફિલ્ડનું, જર્નલિઝમનું, રાઈટ? સો જર્નલિઝમ ઇન એવરી વેઝ ઇઝ ડિફરન્ટ ઇન ઓલ ધ કન્ટ્રીઝ, રાઈટ? હવે જર્નલિઝમ તમે માસ કમ્યુનિકેશન બાજુ જાઓ, જર્નલિઝમ યુ ગો ટુ અ કાઇન્ડ ઓફ લોકેશન્સ કે જ્યાં તમારે ન્યૂઝ રીડર બનવું છે, બટ હાઉ વુડ યુ ડુ દેટ, રાઈટ? હાઉ વુડ યુ કેટર દેટ? એવરી કન્ટ્રી હેઝ દેર ઓન પ્રોસ્પેક્ટ્સ ટુ હેન્ડલ, રાઈટ? સેમ ગોઝ વિથ અકાઉન્ટિંગ, સેમ ગોઝ વિથ ફાઇનાન્સ, સેમ ગોઝ વિથ બિઝનેસ એઝ એન આસ્પેક્ટ.
સો ઇટ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ ફોર અ સ્ટુડન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ, અને એના ફ્યુચર જે બેનિફિટ છે એ ખાસા બધા છે. આઈ વુડ રેટ ઇટ ઇન ટર્મ્સ ઓફ સેલરી. ઓફકોર્સ બધાને એવું છે કે અમે જેટલું ઇન્વેસ્ટ કરીએ છીએ ઇન્વેસ્ટમેન્ટની પાછળ અમને રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ શું મળશે. ઓફકોર્સ આપણે બધા ગુજરાતીએ છીએ એટલે આપણને આ તો રહેવાનું જ. સો ડેફિનેટલી દે હેવ વેરી ગુડ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. તમારું એક કોન્ટેક્ટ્સ, કનેક્શન્સ, તમારા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ્સ, તમારા ખુદના જે એક આઈડેન્ટિટીની વાત કરીએ, ઇન્ડિપેન્ડન્સની વાત કરીએ, એ તમારું ડેફિનેટલી ડેવલપ થાય છે. સો બ્રોડકાસ્ટ એવું છે કે ભાઈ અલ્ટિમેટલી વોટ યુ આર લુકિંગ ફોરવર્ડ યુ આર ગેટિંગ ઇટ, બટ ઇટ ઓલ ડિપેન્ડ અપોન યોર ઓન ઇન્ટરેસ્ટ એન્ડ ઇટ ઓલ ડિપેન્ડ્સ અપોન યોર ઓન ગોલ્સ. સો અહીંથી જતાં પહેલાં જ એને સ્ટુડન્ટે ગોલ નક્કી કરી લેવો પડે. બાકી હું કાઉન્સેલિંગ કરું એટલે સ્ટુડન્ટ કે મેડમ ત્યાં પહોંચાડી દો ને પછી જોયું જશે, પણ ઇટ્સ નોટ ધ કેસ. યુ હેવ ટુ પ્રિપેર રાઇટ નાવ કે આજથી 5 વર્ષ સુધી તમે શું કરવાના છો અને તમારો રોડ મેપ શું હશે. જી બિલકુલ. સાથે જ કહી શકાય છે કે કોઈ પણ કન્ટ્રીમાં અભ્યાસ અર્થે જવું હોય અને તમે કયો કોર્સ સિલેક્ટ કરો છો એના ડિપેન્ડ પર હોય છે તમારો ટોટલ કોસ્ટ. બટ મિનિમમ કોસ્ટ આપણે કહી શકીએ કે આટલા તો આપણને થશે જ, અને મેક્સિમમનો અંદાજો કદાચ ના લગાવી શકીએ, બટ મિનિમમ કેવી રીતેનો કોસ્ટ આપણે એ કરવો, અને સાથે જ જો સ્કોલરશિપ હોય તો એનું કેવું હોય છે? Ma'am, it all depends upon again the course which student has selected, because just an example કે તમે medicine field થી છો, તમે technology field થી છો, so તમે architect છો, so you have to use certain labs, you have to use certain amenities. If you are from a background of mass media communication, if you're from animation, these things needs a lab orientations, and lab orientation charges you more, right? It depends upon the university as well. જેટલી મોટી university, જેટલો મોટો course, જેટલી મોટી facilities, definitely costing would be involved. But here I would like to give you a disclaimer that you also have a chance to apply for a scholarship. I have the students who got the scholarship starting from 2 lakhs and they have got the scholarship till 20 lakhs per annum, right? That's a very huge amount. Now I would say this, જેમ જર્મની એક કન્ટ્રીની વાત કરીએ તો જર્મનીમાં ટ્યુશન કોસ્ટ જ નથી. So if they don't have tuition cost, a student studies free of cost things, right? And there are the countries like US which charges you a bit and pieces, but you can still apply for the scholarship. International students have international merit scholarships, dean scholarship. It all depends upon your academic credentials, and you still have a chance to apply for your scholarships and get through it. જેમ તમારે અગર જો નેક્સ્ટ સપ્ટેમ્બરમાં અપ્લાય કરવું હોય તો ઓક્ટોબરમાં ડેડલાઇન્સ આવી જાય છે, 15th, 30th અને 1st of November for the early bird application when I talk about US. So you have a chance to apply for a scholarship right here, right now with the amount which I have said. So cost ત્યાં reimburse થઈ જાય. ઓકે. સાથે જ કોઈ પણ સ્ટુડન્ટ હોય બહાર ભણવા જાય એટલે પહેલું વસ્તુ એ વિચારે કે ભણીશ પણ સાથે સાથે પાર્ટ ટાઈમ જોબ પણ કરી લઈશ. તો જોબની જો તકની વાત કરીએ કે જોબ મેળવવી તો એ ભણતર પહેલાં કરી શકાય કે પછી કરી શકાય? 90% of the countries provide you an opportunity કે તમે ભણતા જોબ કરી શકો. Few countries has an option કે તમે on campus job કરો. Few country has an option that you can work off campus as well, but they have restrictions and restricted amount of hours, because even countries wish કે તમે અહીંયા ભણવા માટે આવ્યા છો, so you always need to focus on your studies first and then comes is your job opportunities. But still you can manage your living cost and your lifestyle when I talk about part-time jobs. So students can work part-time while studying, but they also have an opportunity to work full-time after completion of the studies. Now rules and regulation depends upon the country to country. Just like if I would say almost all countries have 1 to 5 years up to 8 years of work permit post completion of the education. So it all depends upon student which country they choose for, and they have chances to get for a post study work visa up to 5 to 8 years. સાથે જ જો કોઈ પણ કન્ટ્રીમાં જઈએ, PR જોતા હોય, સ્થાયી થવું હોય આપણને, તો એનાથી શું ફાયદો થઈ શકે? થવાય કે એના, કારણ કે અત્યારે ઘણી બધી કહી શકાય કે UK, કેનેડામાં આ ચાન્સીસ બહુ જ ઓછા થઈ ગયા છે જે પ્રમાણે રૂલ બદલાઈ રહ્યા છે, તો એને લઈને શું કહેવું છે?
વેરી નાઇસ ક્વેશ્ચન. એકચ્યુઅલી રૂલ્સ છે અને રૂલ્સ ફોલો કરવા એ આપણી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બટ આઈ વુડ ઓલ્સો સે દેટ ઓલ કન્ટ્રી વોન્ટ્સ ઇમિગ્રન્ટ્સ ટુ કમ ઓવર એન્ડ વર્ક, બિકોઝ તમને ખ્યાલ હશે કે ઇમિગ્રેશન અમુક પોર્શન નક્કી હોય છે અને એ નક્કી પોર્શનની અંદર લોકો આવશે, માઇગ્રેટ કરશે. સો ડેફિનેટલી એ લોકોને સ્ટે બેક ઓપ્શન્સમાં અને એમની ઇકોનોમીને હેલ્પફુલ હોય છે. રૂલ્સ અપ એન્ડ ડાઉન થયા કરે, બટ જેન્યુનલી જે સ્ટુડન્ટ ભણવા ગયો છે, પોતાના ધ્યેય સાથે મેચ થઈ રહ્યો છે અને મહેનતથી એ વસ્તુઓ આગળ વધારે છે, સ્ટે બેક ઓપ્શન એના માટે કોઈ દિવસ પ્રોબ્લેમ હોતો નથી, બિકોઝ હી હેઝ કેટર્ડ ઓલ ધી ઇન્ડસ્ટ્રી કનેક્શન્સ હી કેન, હી હેઝ ડન ઓલ ધ એજ્યુકેશન હી કેન એન્ડ હી હેઝ ગોટ અ વેરી ગુડ વર્ક એક્સપોઝર એઝ વેલ. સ્ટે બેક થવું કે નહીં, અગેન જેમ આપણે ફર્સ્ટ ડિસ્કશન કર્યું કે ઇટ ઓલ ડિપેન્ડ્સ અપોન સ્ટુડન્ટ્સ ઓન પર્સપેક્ટિવ, કે એને ત્યાં સેટલ થવું છે કે કદાચ એને ભણીને ઇન્ટરનેશનલ એજ્યુકેશન સાથે ઇન્ડિયામાં પાછું આવવું છે. સો ઇફ દેટ ઇઝ ધ કેસ, ડેફિનેટલી સ્ટુડન્ટ હેઝ અ બેટર ઓપોર્ચ્યુનિટીઝ ઇવન ઇફ દે સ્ટે બેક ઓર ઇફ દે કમ બેક ટુ ઇન્ડિયા. સાથે જ કહી શકાય છે કે અત્યારે સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે વિદેશ જવા માટે સમય કયો યોગ્ય રહેશે? Very good question again. So ideally, પ્લાનિંગ અબ્રોડ ઇઝ નોટ અ સ્મોલ થિંગ. એટલે એવું નથી કે ઓકે ફાઇન ચલો આજે આપણે નવરાત્રિની શોપિંગ કરીને આવીએ, રાઈટ, કે આજે સવારે મૂડ થયો અને શોપિંગ કરવા જતા રહ્યા. ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ડિસિઝન. ઇવન આપણે મારી ડોટર બહુ નાની છે, પણ અત્યારથી મને ટેન્શન છે કે એને હું 2 વર્ષ પછી કઈ સ્કૂલમાં મૂકીશ. સો અગર જો ઇન્ડિયામાં આપણને ટોડલર સ્કૂલ માટે આટલું ટેન્શન છે, સો ઓફકોર્સ તમે અબ્રોડ જઈ રહ્યા છો તો તમારે આ ટેન્શન એટલીસ્ટ કંઈ નહીં તો વર્ષ પહેલાં તો લેવું જ જોઈએ, બિકોઝ તમારે તમારા પેરેન્ટ્સને પણ એક ચાન્સ આપવાનો હોય છે, એક સમય આપવાનો હોય છે ટુ મેનેજ ધ ફંડ્સ. યુ હેવ ટુ ગિવ સમ ટાઈમ ટુ યોર સેલ્ફ ટુ ગેટ એક્વેન્ટેડ, મેન્ટલી પ્રિપેર્ડ દેટ યુ આર ગોઈંગ ટુ સમ અધર કન્ટ્રી. તમે વિદેશમાં જઈ રહ્યા છો, આખો દેશ છોડીને એક બીજા જ દેશમાં, એલિયન એટમોસ્ફિયરમાં તમે ત્યાં સેટલ થઈ શકશો, નહીં થઈ શકો, સિચ્યુએશન શું હશે, ઇટ ઓલ ડિપેન્ડ્સ અપોન દેટ. સો એટલીસ્ટ અ યર બેક ઇટ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ. ઓર એઝ અમુક સ્ટુડન્ટ્સ બહુ પ્રો હોય છે, જેન ઝી આપણે કહીએ છીએ, સો એ લોકો તો ડેફિનેટલી મહિના પહેલાં બી પ્રિપેર કરીને જતા રહે છે. સો બટ આઈડિયલી સારું પ્લાનિંગ વર્ષ પહેલાં થતું હોય છે. બાકી જો તમારી પાસે બધું જ પ્લેન્ડ છે અને ખાલી ફ્લાઇટ જ પકડવાની છે, સો વી વુડ બી એબલ ટુ ડુ ઇટ બિફોર 3 months એઝ વેલ. ઓકે, સાથે જ ઘણી બધી માહિતી તો આપે આપી જ દીધી છે, પરંતુ અમારા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમને જો કોઈક એવા પ્રશ્નો હોય કે જો તમે પૂછવા માંગો છો તો તમારો સંપર્ક ક્યાં કરવો? શ્યોરલી ગ્લોબલ કોલાયન્સ ઇઝ ઓલવેઝ ઓપન ફોર ઓલ ધ સ્ટુડન્ટ્સ. અમારી ઓફિસ વડોદરામાં તો છે જ. વડોદરામાં અમારી પાસે 2 ઓફિસ છે, કલકાપુરીમાં છે, એક ન્યૂ VIP રોડ પર છે. વી ઓલ્સો હેવ ઓફિસ ઇન રાજકોટ, સુરત, અહેમદાબાદ એન્ડ દિલ્હી એઝ વેલ. અને યુ હેવ ઓલ અવર કોન્ટેક્ટ ડિટેલ્સ મેન્શન્ડ એન્ડ તમે અમને ક્યારે પણ કોન્ટેક્ટ કરી શકો છો. અમારી ટીમ તમારા સેવા માટે હંમેશા હાજર હોય છે. નવરાત્રિ માટે વી હેવ કેમ અપ વિથ સ્પેશિયલ એફર્ટ્સ એઝ વેલ, કે જ્યાં અમે લોકો ફ્રી પ્રોસેસિંગ આપીએ છીએ સ્ટુડન્ટ્સને. અમે કોચિંગ સર્વિસીસમાં ડિસ્કાઉન્ટ્સ પ્રોવાઈડ કરીએ છીએ. અમારાથી બનતું પૂરતું બધું જ અમે સ્ટુડન્ટ્સ માટે કરીએ છીએ. ઇટ્સ જસ્ટ દેટ એક નાની રિક્વેસ્ટ છે કે વેન યુ વોન્ટ ટુ સ્ટાર્ટ અ પ્રોસેસ રાઇટ હિયર રાઇટ નાવ, તમારે સ્કોલરશિપ્સને બધું એપ્લિકેશન કરવું હશે તો એટલીસ્ટ હમણાં સમય છે. અગર જો તમારે નેક્સ્ટ સપ્ટેમ્બર જવું છે, સો સ્ટાર્ટ યોર પ્રોસેસ ફ્રોમ નાવ. સાથે જ કહી શકાય છે કે આપ દ્વારા 12, 13 અને 14 તારીખે એક વિશેષ વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યા છો તમે ગાઈડલાઇન્સ આપવા માટે, તમામ જે તેઓને મૂંઝવણો છે તેનો સોલ્યુશન માટે. તો એ શું છે? આજે 13 તારીખ તો થઈ ગઈ છે, બટ એનો સમય શું છે તે દર્શક મિત્રોને જણાવો. સો અમે સ્ટડી અબ્રોડ વીક તરીકે આવ્યા છે, જ્યાં એડમિશન વીક્સ કહેવાય છે, જ્યાં અમારા ત્યાં કેનેડા, UK, ઓસ્ટ્રેલિયા એન્ડ USAથી ઘણી બધી યુનિવર્સિટીઝ આવી છે અને એ લોકોએ આવીને અહીંયા એડમિશન પ્રોસેસ માટે સ્ટુડન્ટ્સને માહિતગાર કર્યા છે. સ્પેસિફિકલી US, UK માટે વી ગોટ ધ ડેલિગેટ્સ ફ્રોમ ડિફરન્ટ યુનિવર્સિટીઝ કે જે લોકો 12, 13 અને 14 તારીખે અમારા ઓફિસ પર વિઝિટ કર્યું છે. એન્ડ દે એડ્રેસ ધ સ્ટુડન્ટ્સ અબાઉટ દેર ક્વેરીઝ, પોસિબિલિટીઝ એન્ડ એલિજિબિલિટીઝ. અને ત્યાં સ્ટુડન્ટ આવીને ખુલ્લા મને એમની વાત કરી શકે છે, એમની એલિજિબિલિટી દર્શાવી શકે છે, ઓન સ્પોટ એમના અસેસમેન્ટ થઈ શકે છે, એમને જે પણ મૂંઝવણો છે એ ડાયરેક્ટ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ્સ દૂર કરી શકે છે. ટાઈમિંગ્સ ઓલરેડી આજનો દિવસ તો છે જ, અમે 8 વાગ્યા સુધી છે. આવતીકાલે વી વુડ બી વર્કિંગ ટિલ 3 o'clock ઇન ધ આફ્ટરનૂન. ઓકે, સાથે જ દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો અંતે?
Study abroad, but it's not a business. It's all about knowing yourself, અન્ડરસ્ટેન્ડિંગ યોર કેપેબિલિટી. બધા મને એક પ્રશ્ન હંમેશા પૂછે, તમે બધાને મોકલો છો, તમે કેમ નથી જતા, રાઈટ? સો ધીસ ઇઝ અ વેરી ક્યુરિયસ ક્વેશ્ચન એન્ડ આઈ ઓલવેઝ એડ્રેસ ઇટ ઇન અ વે દેટ માય સિબલિંગ્સ આર ઇન અબ્રોડ, માય પ્રાયોરિટીઝ આર ડિફરન્ટ. આઈ હેવ 7 ઓફિસીસ ટુ હેન્ડલ. અત્યારે આ બધું વાઇન્ડ અપ કરીને જવું ઇઝ વેરી ડિફિકલ્ટ ટાસ્ક ફોર મી. આઈ હેવ બીન અબ્રોડ સેવરલ ટાઈમ્સ, બટ સેટલિંગ ઇઝ ડિફરન્ટ ચોઇસ. સો ઇફ યુ આર લુકિંગ ફોરવર્ડ ફોર યોર સ્ટડી અબ્રોડ ઓપોર્ચ્યુનિટીઝ, સ્ટાર્ટ ઇટ રાઇટ નાઉ with a proper plan and a goal set up in your mind. ખૂબ ખૂબ આભાર મેમ આપનો મારી સાથે જોડાવા માટે. અને તમામ જે દર્શક મિત્રો અત્યારે અમને જોઈ રહ્યા છે તેઓને હું એવી આશા રાખું છું કે તમામ જે માહિતી છે અમારા દ્વારા આપ સુધી પહોંચાડવામાં આવતી હોય છે તે પણ અત્યારે મળી ગઈ હશે. અને જો તમને કોઈ પણ ક્વેરી હોય કે તમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તમે ગ્લોબલ કોલાઇન્સનો સંપર્ક કરી શકો છો. અને સાથે જ ખૂબ ખૂબ આભાર આપ તમામ દર્શક મિત્રોનો અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું માનસી રોહિત, સ્પાર્ક ટુડે ન્યૂઝ.